હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 14મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક ક્વેશ્ચન તમારા માટે. પ્રશ્ન એવો છે કે હાલમાં જ કયા દેશની અંદર છે ભારત, અમેરિકા, સાઉદી અરબ અને યુએઈ છે એના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારોની બેઠકનું આયોજન થયું હતું. ક્વેશ્ચન તમારા માટે છે. પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. તો શરૂ કરીએ હવે આજનો વિડીયો. 14મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ આની ઉજવણી ભારતના કયા રાજ્યની અંદર કરવામાં આવી છે? ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે આનું આયોજન છે હાલમાં જ કરવામાં આવ્યું હતું કેરળ ખાતે. કેરળમાં તિરુવનંતપુરમ ખાતે આનું આયોજન થયું છે. તો ઓપ્શન એ આપણો અહીંયા આન્સર થશે. ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે કેરળમાં થયો હતો તિરુવનંતપુરમ ખાતે. તો હાલમાં જેનું આયોજન થયેલું છે 2023 માટે આની થીમ યાદ રાખી શકો છો તમે. થીમ પૂછાઈ શકે છે આમાંથી. તો થીમ છે ઇમર્જિંગ ચેલેન્જીસ ઇન હેલ્થ કેર, રિસર્જન્ટ આયુર્વેદા. તો આ એની થીમ છે. 2023માં આનું કેટલામું સંસ્કરણ છે? 2023માં ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલનું અત્યારે 5મું સંસ્કરણ છે. આની પહેલાનું થયું હતું 2020માં. ઓકે, અને સૌથી પહેલું થયું એ 2014માં થયું હતું. એ પણ કેરળમાં થયેલું હતું. ક્લિયર? તો આ ખાસ યાદ રાખીશું. મોટે ભાગે ગ્લોબલ આયુર્વેદ ફેસ્ટિવલ છે કેરળમાં જ થાય છે. એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ માર્ચ નહીં, અહીંયા એક મિસ્ટેક છે, એપ્રિલ કરી નાખજો. ક્વેશ્ચનની અંદર માત્ર મિસ્ટેક છે. તો એપ્રિલ 2023 માટે નીચેનામાંથી કોને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરુષનો પુરસ્કાર આપવામાં આવ્યો છે? ચોખવટ પાડીને કીધું છે કે ભાઈ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરુષ માટે, બે માટે આપવામાં આવે, મહિલા માટે અને પુરુષ માટે. તો એમાં પુરુષનો જે પુરસ્કાર છે એ કોને મળ્યો છે? એ મળ્યો છે ફકર જમાનને. ફકર જમાન છે એ પાકિસ્તાનના ખેલાડી છે અને પાકિસ્તાન અત્યારે એક કારણથી બહુ ન્યૂઝમાં છે. ત્યાંના જે ભૂતપૂર્વ પ્રાઇમ મિનિસ્ટર, જે વડાપ્રધાન હતા, ઇમરાન ખાન. ઓકે, તો આ ઇમરાન ખાન છે, ઓકે, એને અત્યારે એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. કહેવાય છે એવું એને ટોર્ચર પણ કરવામાં આવી રહ્યું છે. પ્રોટેસ્ટ પણ પાકિસ્તાનના અંદર એમ ચાલી રહ્યા છે કે એમને ત્યાંની સરકાર છે છોડી દે. તો આવા બધા કારણોથી છે પાકિસ્તાન અત્યારે ખૂબ ચર્ચામાં રહેલું છે. ફકર જમાન પાકિસ્તાનના ખેલાડી છે. તો એમને એપ્રિલ 2023 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કાર મળ્યો છે. એની પહેલા માર્ચમાં સાકિબ અલ હસનને મળ્યો હતો, બાંગ્લાદેશના ખેલાડી છે. એની પહેલા એપ્રિલમાં મળ્યો હતો હેરી બ્રુકને, ઇંગ્લેન્ડના ખેલાડી. જાન્યુઆરીમાં મળ્યો હતો શુભનમ ગિલને, એ ભારતના ખેલાડી. ડિસેમ્બરમાં પણ હેરી બ્રુકને મળ્યો હતો. ત્યાર પછી જોસ બટલરને મળ્યો હતો નવેમ્બર 22 માટે, ઇંગ્લેન્ડના ખેલાડી છે. ત્યાર પછી ઓક્ટોબરમાં વિરાટ કોહલીને મળ્યો હતો, ભારતના ખેલાડી છે. તો આ બધા જૂના મેં 6-7 તમને આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ યાદ રખાવ્યા. આમાંથી તમારો જો ક્વેશ્ચન આવવાનો હોય ને તો 100% આવી જશે. બાકી સૌથી પહેલો જે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કાર છે એ જાન્યુઆરી 21માં જાહેર થયો હતો, આજથી 2 વર્ષ પહેલા. બરાબર? તો એ ઋષભ પંતને મળ્યો હતો. સૌથી પહેલો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ કોને મળ્યો હતો? તો કે ઋષભ પંત, ભારતના ખેલાડી છે. હાલમાં જ અહીંયા પણ ક્વેશ્ચનની અંદર એપ્રિલ કરી નાખજો. એપ્રિલ 2023 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મહિલાનો પુરસ્કાર છે નારુમોલ ચાઈવાઈ છે, એમને આપવામાં આવ્યો છે. આ કયા દેશના ખેલાડી છે? તો નારુમોલ ચાઈવાઈ, બરાબર, એ થાઈલેન્ડના ખેલાડી છે. તો આન્સર આવશે થાઈલેન્ડ. ચાઈવાઈ અને થાઈ, એના ઉપરથી થાઈલેન્ડ યાદ રહી જાય. ચાઈવાઈ ક્યાંના ખેલાડી? તો કે થાઈના. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ નારુમોલ ચાઈવાઈ છે, એમને એપ્રિલ 2023 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મળ્યો, થાઈલેન્ડના ખેલાડી છે. એની પહેલા માર્ચમાં હેનરીએટ ઇશીમેવને મળ્યો હતો, એ રવાંડાના ખેલાડી છે. એના પહેલા ફેબ્રુઆરી 2023માં એસ્લે ગાર્ડનરને મળ્યો હતો, ઓસ્ટ્રેલિયાના ખેલાડી. જાન્યુઆરી 23 માટે ગ્રીસ સ્ક્રીવન્સને મળ્યો હતો. એ પહેલા ડિસેમ્બરમાં પણ એસ્લે ગાર્ડનરને મળ્યો હતો, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. એની પહેલા નવેમ્બર મહિનાની અંદર સદરા ઓમાનને મળ્યો હતો, પાકિસ્તાનના ખેલાડી.
ત્યારબાદ નિજાદારને મળ્યો તો પાકિસ્તાનના ખેલાડી ઓક્ટોબર 22 માટે, અને સપ્ટેમ્બરમાં મળ્યો તો હરમનપ્રીત કૌરને ભારતના ખેલાડી છે. સૌથી પહેલો આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ મહિલાઓમાં મળ્યો શુભનીમ ઇસ્માઇલને, સાઉથ આફ્રિકાના ખેલાડી. હાલમાં જ વિશ્વ પ્રવાસી પક્ષી દિવસની ઉજવણી ક્યારે થઈ? વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એ વર્ષમાં 2 વખત ઉજવવામાં આવે. એક તો મે મહિનાનો બીજો શનિવાર, બીજું ક્યારે? ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. ખાસ યાદ રાખીશું. તો હાલમાં મે મહિનાનો બીજો શનિવાર ગઈકાલે ગયો, 13મી મે, તો આન્સર આવશે 13 મે. પ્રવાસી પક્ષી દિવસ છે, વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ 13 મેના રોજ ઉજવાય છે. વર્ષમાં 2 વખત ઉજવાય, મે મહિનાનો બીજો શનિવાર, ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર. 2023 માટેની થીમ યાદ રાખશું, વોટર એન્ડ ઇટ્સ ઇમ્પોર્ટન્ટ ફોર માઇગ્રેટરી બર્ડ. એ થીમ છે સૌથી પહેલી વખત પ્રવાસી પક્ષી દિવસ ક્યારે ઉજવાયેલો? ક્વેશ્ચન આવો પણ આવી જાય તો 2006માં. પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવાયેલો? 9 જાન્યુઆરી. અને 9 જાન્યુઆરી ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા એની યાદમાં પ્રવાસી ભારતીય દિવસ આપણે ઉજવીએ છીએ. ધ્યાન રાખવાનું, પ્રવાસી પક્ષી દિવસ પૂછે છે કે પ્રવાસી ભારતીય દિવસ પૂછે. એક શબ્દનો ફેર છે, આમાં આન્સર ખોટો પડી જાય. ચલો, હાલમાં જ સાયક્લોન મોચા આ ચર્ચામાં છે. આનું નામ છે કયા દેશે આપ્યું? આ જે વાવાઝોડું છે સાયક્લોન મોચા, આનું નામ કોણે આપ્યું? આનું નામ આપ્યું યમને. યમન. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ યમન દ્વારા છે આનું નામ આપવામાં આવ્યું છે સાયક્લોન મોચા. હવે વાવાઝોડું ઉદ્ભવ્યું ક્યાં? તો કે બંગાળની ખાડીમાં. તો યમને નામ આપ્યું, તો યમનને નુકસાન થશે? તો કે ના. તો નુકસાન કોને થવાનું છે? તો નુકસાન એકચ્યુઅલી થઈ ગયું છે, થવાનું નથી, થઈ ગયું છે. બાંગ્લાદેશ અને મ્યાનમાર છે ને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું. તો લોકો છે મૃત્યુ પામ્યા છે, અને લાખોથી વધુ લોકો છે ત્યાં વિસ્થાપિત થયા છે, એ ઘર છોડીને જતા રહ્યા છે. બરાબર. વાવાઝોડાનું નામ યમને આપ્યું. વાવાઝોડું મોચા અથવા તો મોકા નામથી ઓળખાય છે. આટલા પોઈન્ટ આ વાવાઝોડા વિશે છે, યાદ રાખશો. ગતિ કેટલી હતી વાવાઝોડાની? 160 કિલોમીટર પ્રતિ કલાક. બહુ ભયાનક વાવાઝોડું હતું. બાંગ્લાદેશ મ્યાનમારને નુકસાન કરીને જતું રહ્યું. હાલમાં જ સાગર શ્રેષ્ઠ સન્માન એવોર્ડ 2023 થી કોને સન્માનિત કરવામાં આવ્યો છે? આ પુરસ્કાર છે સાગર શ્રેષ્ઠ સન્માન એવોર્ડ, આ કોચીને મળ્યું છે. તો આન્સર આવશે ઓપ્શન સી, કોચી. હાલમાં જ આ પુરસ્કારથી કોચી પોર્ટ છે જે કેરળમાં આવ્યું છે એને સન્માનિત કરવામાં આવ્યું છે. આ પુરસ્કાર છે જાહેર કોણ કરે છે? આ પુરસ્કાર જાહેર કરે છે પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય, જેના મંત્રી કોણ છે? સર્વાનંદ સોનોવાલ. હાલમાં જ છત્રપતિ સંભાજી મહારાજની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેની હત્યા કયા મુગલ વંશના શાસક દ્વારા કરવામાં આવી હતી? તો ક્વેશ્ચન એટલો જ છે કે છત્રપતિ સંભાજી મહારાજની હત્યા કોણે કરી હતી? તો યાદ હોવું જોઈએ, ઔરંગઝેબે કરી હતી. હાલમાં જ છે એમની 366મી જન્મ જયંતિ છે છત્રપતિ સંભાજી મહારાજની. જન્મ 14મી મે 1657ના રોજ પુણેમાં પોરંદર કિલ્લાની અંદર એમનો જન્મ થયો. એમના પિતા છે શિવાજી મહારાજ, એ પણ મરાઠા સામ્રાજ્યના એક મહાન શાસક હતા. શિવાજી વિશે એક પ્રશ્ન પરીક્ષામાં બહુ પૂછાય કે અફઝલ ખાનનો વાઘનખથી વધ કોણે કર્યો? એ શિવાજીએ કર્યો. તો શિવાજી વાઘનખથી કોનો વધ કર્યો એવું પૂછે તો અફઝલ ખાન. ઔરંગઝેબનો નથી કર્યો, ધ્યાન રાખજો. એક ઓપ્શન ઔરંગઝેબ પણ આપશે 100%. ઔરંગઝેબે સંભાજી મહારાજ, એમનો જે શિવાજીનો પુત્ર છે સંભાજી, એમની હત્યા કરી છે. એકદમ ક્રૂરતાથી હત્યા કરી છે. એક વિવેક બિંદ્રા જે મોટિવેશનલ સ્પીકર છે, એમનો એનિમેટેડ વિડીયો છે, આખું સમજાવે છે કે કઈ રીતે હત્યા કરે છે. બરાબર. તો એવી ક્રૂરતાથી હત્યા કરે છે ઔરંગઝેબ. કોની? તો કે સંભાજી મહારાજની, 11 માર્ચ 1689. હાલમાં જ નીચેનામાંથી કયા ખેલાડી છે એને માત્ર 13 બોલની અંદર 13 બોલ એટલે કે 13 દડામાં 50 રન બનાવ્યા? કયા ખેલાડી આ રેકોર્ડ નોંધાવ્યો છે? મોસ્ટલી બધા આઈપીએલ જોઈએ છે, આમાં મારે કંઈક એવું ના પડે. ઓકે, તો યશસ્વી જયસ્વાલ છે, એમણે આ રેકોર્ડ બનાવેલો છે. તો અહીંયા ઓપ્શન એ આપણો આન્સર થશે. તો 13 બોલમાં 50 રન બનાવી આઈપીએલમાં સૌથી ઓછા બોલમાં 50 રન મારવાનો રેકોર્ડ બનાવ્યો યશસ્વી જયસ્વાલે.
તો રાજસ્થાન રોયલના ખેલાડી છે. ક્વેશ્ચન એવો પણ આવે કે કઈ ટીમના ખેલાડી, તો કે રાજસ્થાન રોયલના. બીજો એક ક્વેશ્ચન એવો આવે કે કઈ ટીમ વિરુદ્ધ એમણે આ રન લગાવ્યા, 13 અથવા તો કઈ ટીમ વિરુદ્ધ એમણે આ રેકોર્ડ નોંધાવ્યો, તો કોલકાતા નાઇટ રાઇડર વિરુદ્ધ છે, કેકેઆર વિરુદ્ધ છે આ રેકોર્ડ નોંધાવેલો છે. બાકી એમણે રેકોર્ડ કોનો તોડ્યો, તો એક દિગ્ગજ ખેલાડી છે કેએલ રાહુલ એમનો અને પીજે કમિન્સનો. તો એમણે 14 બોલમાં બનાવ્યા હતા, એમણે 13 બોલમાં બનાવી નાખ્યા. હાલમાં જ નીચેનામાંથી કયા દેશમાં આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપનું આયોજન કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી? 2023નો આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ ઓક્ટોબર-નવેમ્બર 23માં યોજાશે. હજી યોજાયો નથી. એ ભારતમાં થવાનું છે. આન્સર આવશે ભારત. 2023ના ક્રિકેટ વર્લ્ડ કપનું આયોજન ભારતમાં થશે. તો ભારતની અંદર જે ફાઇનલ મેચ રમાશે ક્યાં રમાશે? મહારાષ્ટ્રના મુંબઈમાં. અત્યાર માટે તો એવી જાહેરાત બહાર પાડી છે. બરાબર. પાછળથી કોઈ પ્રશ્નના કારણે લોકેશન ચેન્જ પણ થઈ શકે. મુંબઈમાં ક્યાં રમાશે? વાનખેડા સ્ટેડિયમમાં. બાકી આની પહેલાનો 19નો હતો આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ, એ ઇંગ્લેન્ડમાં થયેલો હતો. ટાઇટલ પણ ઇંગ્લેન્ડે જીત્યું. અને બાકી સૌથી પહેલો જે છે બરાબર આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ, એનું આયોજન છે ઇંગ્લેન્ડમાં થયું હતું. ટાઇટલ ઇંગ્લેન્ડ નથી જીત્યું, અહીંયા મિસ્ટેક છે. ટાઇટલ જીત્યું હતું વેસ્ટ ઇન્ડિઝે. સૌથી પહેલો જે થયો હતો એ ક્યારે થયો હતો? 1975. તો 1975માં સૌથી પહેલો ક્રિકેટ વર્લ્ડ કપ છે એનું આયોજન થયું હતું. ઇંગ્લેન્ડ ખાતે આયોજન થયું હતું અને વિજેતા બન્યું હતું વેસ્ટ ઇન્ડિઝ. આમાંથી વર્લ્ડ કપને લગતા કેટલા બધા એવરગ્રીન જીકેના ક્વેશ્ચન છે જે તમારી પરીક્ષામાં પૂછાઈ શકે છે. જેમ કે પ્રશ્ન એવો પણ પૂછે કે ભારતે સૌથી પહેલો વર્લ્ડ કપ ક્યારે જીત્યો? તો ભારતે જીત્યો 1983માં. ભારતે કુલ કેટલી વખત જીત્યો એવું પૂછે તો ભારતે કુલ 2 વખત જીત્યો. બીજો ક્યારે જીત્યો? 2011માં. આ પણ યાદ રાખવાનું. હાલમાં જ કઈ સંસ્થાએ એમપોક્સ ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી સમાપ્ત કરવા અંગે જાહેરાત કરી છે? ગ્લોબલ એમપોક્સ હેલ્થ ઇમરજન્સી છે એ સમાપ્ત કરી છે WHO. તો આન્સર આવશે WHO. WHO દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે એમપોક્સ ગ્લોબલ હેલ્થ ઇમરજન્સી છે એ 10 મહિના બાદ હવે સમાપ્ત થઈ છે. એમપોક્સ કોની ઇમરજન્સી હતી? તો કે મંકીપોક્સ વાયરસના કારણે જાહેર કરવામાં આવેલી ઇમરજન્સી હતી. આ રોગ છે સૌથી પહેલા વાંદરામાં નોંધાયેલો હતો અને મંકીપોક્સ હતો તો એમપોક્સ નામ આપ્યું. પહેલા મંકીપોક્સ જ કહેતા હતા, પાછળથી એમપોક્સ કહેવા માંડ્યા. બાકી વિશ્વ સ્વાસ્થ્ય દિવસ છે 7 એપ્રિલે હોય છે. તુતીકોરીનથી હાલમાં જ કયા દેશ વચ્ચે સીધી શિપિંગ સેવાની શરૂઆત થઈ છે? તુતીકોરીનથી લઈને માલદીવ્સના માલે સુધી છે સીધી શિપિંગ સેવાની શરૂઆત થઈ છે. તુતીકોરીનનું વીઓ ચિદમ્બરમ પોર્ટથી લઈને માલદીવ્સના માલે સુધી છે આ સીધી શિપિંગ સેવાની શરૂઆત થઈ છે. અને આના માટે જે ઉપયોગમાં જહાજ લેવામાં આવશે એનું નામ છે MVMSS ગેલેના. જહાજનું નામ પણ યાદ રાખીશું. 3 ભારતના બંદરો એવા છે કે જે હાઇડ્રોજન હબ તરીકે વિકસિત કરવામાં આવશે. આ 3 બંદરો કયા છે? તો છે વીઓ ચિદમ્બરમ પોર્ટ, જે હમણાં જ વાત કરી. બીજું છે દીનદયાલ પોર્ટ અને ત્રીજું છે પેરાદીપ પોર્ટ. માલદીવ્સની રાજધાની માલે છે. હાલમાં જ કયા દેશ દ્વારા કાર્બ સાર નામનો એક સ્પાઇસ સેટેલાઇટ લોન્ચ કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? આ સેટેલાઇટ છે એ યુકે લોન્ચ કર્યો છે. આન્સર આવશે યુકે. કાર્બ સાર નામનો જે સેટેલાઇટ છે યુકે લોન્ચ કર્યો છે. આ સેટેલાઇટ છે એને સરે સેટેલાઇટ ટેકનોલોજી લિમિટેડ અને ઓક્સફર્ડ સ્પેસ સિસ્ટમ બંને મળીને તૈયાર કર્યો છે. ઓછી કિંમતવાળો રડાર ટેકનોલોજી ઉપર કામ કરતો સ્પાઈ સેટેલાઇટ છે. તો આ યુકેને ખૂબ યુઝફુલ થશે. બાકી ઇઝરાયલનો ચર્ચામાં રહેલો એક સ્પાઈ સેટેલાઇટ છે એને પણ યાદ રાખજો, ઓફેક્ટ 13. તો અહીંયા આપણો આજનો વિડીયો સમાપ્ત કરીએ. આપણું પેઇડ કન્ટેન્ટ એક્સેસ કરી શકો છો, આપણો કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. એપ્લિકેશનમાં, વેબસાઇટમાં બંનેમાં યુઝર ઇન્ટરફેસ સેમ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.